અંજારમાં વિશ્વ હિન્દુ પરિષદ અને પૂર્વ કચ્છ બજરંગ દળ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ભારતમાં છેલ્લા કેટલાય દિવસોથી હિન્દુ ધર્મના લોકો પર અમુક જિહાદી કટ્ટરવાદીઓ દ્વારા હિંસક હુમલાઓ કરવામાં આવી રહ્યા છે અને અમુક રાજ્યોમાં તોફાનો ફાટી નીકળ્યાના બનાવ પણ બન્યા છે. તો આવા તોફાન ભડકાવનારા અને તોફાન ફાટી નીકળે તેવા ભાષણો આપતા અને તોફાન કરાવનાર તત્વોની ઓળખ કરીને તેમના પર રાષ્ટ્રીય સુરક્ષા કાયદો NSA હેઠળ કાર્યવાહી કરવા માટે જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર પાઠવીને રાષ્ટ્રપતિને રજૂઆત કરવામાં આવી છે. ભારતભરમાં હવે ભવિષ્યમાં આ પ્રકારનો બનાવ બનશે તો હિન્દુ સંગઠનો દ્વારા તેમના પર કડક કાર્યવાહી કરવા મેદાને આવશે. આજના આ કાર્યક્રમમાં દેવનાથ બાપુ, પ્રકાશ આનંદજી મહારાજ, શંભુ મહારાજ, દેવજીભાઈ મ્યાત્રા, અવિનાશભાઈ જોશી, મારેલા વીરાભાઈ, જગદીશભાઈ સુરઠિયા, પલરાજભાઈ બારોટ, રાજનભાઈ જોશી, ચંદ્રેશભાઈ કાતરિયા તેમજ વિશાળ સંખ્યામાં હિન્દુ સમાજના ભાઈઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રપતિ શ્રી ને સંબોધી આખા ભારતના દરેક જિલ્લા પર આવેદન પત્ર આપવાનો કાર્યક્રમ છે એટલે સમગ્ર જિલ્લા વતી અમે આપ સાહેબ ને આવેદન પત્ર આપ્યું કે આ આવેદન પત્ર રાષ્ટ્રપતિ શ્રી ને ફોરવર્ડ થાય એના માટે સમગ્ર લોકોની લાગણી અમે આપી શકીએ. જય શ્રી રામ. ચંદ્રેશ કાતરિયા, બજરંગ દળ, સૌરાષ્ટ્ર પ્રાંત કાર્યકારિણી સદસ્ય. સમગ્ર દેશભરની અંદર અત્યારે ઇસ્લામિક જેહાદીઓ દ્વારા દેશના હિન્દુ સમાજ પર, હિન્દુ ધર્મ પર જે પ્રકારે ટાર્ગેટ કરી અને હિંસા ફેલાવવામાં આવે છે એ સંદર્ભે તારીખ 16/6/2022 રોજ સમગ્ર ભારત દેશની અંદર બજરંગ દળ દ્વારા માનનીય રાષ્ટ્રપતિજીને સંબોધી અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વર્તમાનમાં છેલ્લા રામનવમી પછીના સમયથી સતત ને સતત હિન્દુ સમાજ ઉપર આ પ્રકારના ષડયંત્રો કરવામાં આવે છે. રામનવમીની રથયાત્રાઓ ઉપર હુમલા, ત્યારબાદ હનુમાન જયંતીના કાર્યક્રમો ઉપર હુમલા અને વર્તમાનમાં હિન્દુ સમાજના મંદિરોને, હિન્દુ સમાજના વ્યક્તિઓને, હિન્દુ સમાજના સાધુ સંતોને ટાર્ગેટ કરી અને આ કટ્ટરપંથીઓ દ્વારા જે જેહાદી જે આ કાર્યો ચાલી રહ્યા છે, બજરંગ દળ સખત ભાષામાં, સખત શબ્દોમાં આનો વિરોધ નોંધાવે છે. સમગ્ર ભારતની અંદર બજરંગ દળે આનો વિરોધ નોંધાવ્યો છે. સરકારશ્રીને આજે અમારા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી માંગ છે આ પ્રકારના જે પણ જેહાદી તત્વો છે તરત ને તરત આ પ્રકારના લોકોની ધરપકડ કરવામાં આવે, આ પ્રકારના લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરી આવા લોકોને ડામવામાં આવે. વર્તમાનમાં દેશના માહોલને ખરાબ કરનારા લોકોને એના ઉપર તરત ને તરત એક્શન લેવામાં આવે એવી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની માંગ છે. અત્યારે આ કાર્યક્રમ અમે શાંત ધરણા પ્રદર્શન કરીને કર્યો છે. આવનારા સમયની અંદર જો સરકાર કાંઈ પગલાં નહીં લે અને આ પ્રકારના જેહાદી તત્વોને ડામવામાં આવશે નહીં તો બજરંગ દળ પોતાની લાલ આંખ કરી અને આગળના પગલાં હાથમાં લેશે. સરકારશ્રીને વિનંતી છે કે અમારી જે આ અપીલ છે એના ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે. જય શ્રી રામ.